જય સ્વામિનારાયણ। કેમ છો બધા? હું મનના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં। આજે આપણે શાકભાજીથી ભરપૂર એવો ટેસ્ટી અને હેલ્થી હાંડવો બનાવવાનો છે। પણ હાંડવો બનાવવાનું શરૂ કરીએ એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। અને હા, બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે। તો ચાલો લીલા શાકભાજીથી ભરપૂર એવો હાંડવો બનાવવાનું શરૂ કરીએ। શાકભાજીથી ભરપૂર એવો સુપર ટેસ્ટી અને હેલ્થી હાંડવો બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈએ છીએ તે જોઈ લઈએ। સૌપ્રથમ બેટર બનાવવાની રીત જોઈ લઈએ। બેટર બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી ચણાની દાળ અને 2 વાટકી ચોખાને બરાબર ધોઈ સાદા પાણીમાં 10 કલાક માટે પલળવા દીધા હતા। દાળ ચોખા પલળી ગયા ત્યાર પછી તેને એકદમ દરદરું પીસી લીધું હતું અને આથો લાવવા માટે 1.5 ગ્લાસ જેટલી છાશ ઉમેરી હતી અને ત્યાર પછી પણ આથો લાવવા માટે આ બેટરને 7 થી 8 કલાક માટે છોડી દીધું હતું ઢાંકીને। અને હવે 7 થી 8 કલાક થઈ ગઈ છે અને આપણે બેટરનો ખૂબ જ સરસ આથો આવી ગયો છે। તેમાં કયું કયું શાકભાજી એડ કરવાનું છે તે જોઈ લઈએ। તો બધું જ શાકભાજી આપણે થોડા થોડા પ્રમાણમાં લીધું છે। ખમણેલી દૂધી, મકાઈ, કોબી, ટમેટા, કેપ્સિકમ, બીટ, લીલા વટાણા, ધાણા, ગાજર, તીખાસ માટે આદુ મરચીની પેસ્ટ, સિંગનો ભૂકો, તલ અને લીમડાના પત્તા। જેમ વેજીટેબલ્સનું પ્રમાણ વધારે હશે તેમ હાંડવો ખૂબ જ ટેસ્ટી અને હેલ્થી બનશે। હવે બધા જ શાકભાજીને આપણે હાંડવાના બેટરની અંદર એડ કરશું। તમારે આમાંથી કોઈ પણ શાકભાજી સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો, પણ જેમ વધારે પ્રમાણમાં શાકભાજી એડ કરશો તેમ આપણો હાંડવો ખૂબ જ હેલ્થી, ટેસ્ટી અને કલરફુલ બનશે। અને હા, મકાઈ અને દૂધી તો ફરજિયાત એડ કરવાનું રાખજો કેમ કે આનાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો મકાઈ અને દૂધી એડ કરશું। ધાણા, વટાણાનો સ્વાદ પણ હાંડવાની અંદર ખૂબ જ સરસ લાગે છે। બધા શાકભાજી થોડા થોડા પ્રમાણમાં એડ કરવાથી એકદમ કલરફુલ અને ટેસ્ટી હાંડવો બનીને તૈયાર થશે। હવે આપણે બધું શાકભાજી એડ કરી દીધું છે। તેની અંદર તીખાસ માટે આપણે આદુ મરચીની પેસ્ટ લીધી છે, એડ કરશું। 3 મોટી ચમચી જેટલી આદુ મરચીની પેસ્ટ છે। તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે એડ કરી શકો છો। અને અહીંયા સિંગને મેં દરદરી ભૂકો કરી લીધી છે તે એડ કરશું। 1 વાટકી જેટલી સિંગનો ભૂકો એડ કરવાનો છે। 1 ચમચી જેટલી હળદર એડ કરશું। 1 ચમચી જેટલી હિંગ એડ કરશું। હાંડવાનું બેટર આપણું થોડું ખાટું છે એટલે આની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરશું। અને મીઠું આપણે બેટરમાં પહેલા જ એડ કરી દીધું હતું। તમે જે પ્રમાણે ખારું ખાતા હો તે પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો। હવે બધી જ વસ્તુ બરાબર એડ કરી દીધી છે। બધી વસ્તુને મિક્સ કરી લઈએ। હવે બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે ત્યારબાદ તેની અંદર 1 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરશું। સોડાને ફૂલાવા માટે 1 લીંબુનો રસ લીધો છે તે એડ કરશું। ફરીથી બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ। બરાબર બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક પેનની અંદર તેલ મૂકવાનું છે। હવે એક પેનની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરશું। તેલ બરાબર ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી જેટલા તલ એડ કર્યા છે। ચપટી હિંગ એડ કરશું। 5 થી 6 લીમડાના પત્તા એડ કરવાના છે। ત્યારબાદ આપણે તૈયાર કરેલું બેટર એડ કરશું। હાંડવાને થોડો જાડો જ રાખવાનો છે। 2 થી 3 ડોયા જેટલું આપણે હાંડવાનું બેટર એડ કર્યું છે। આવી રીતે કરવાથી હાંડવો એકદમ સરસ જાળીદાર અને પોચો બનશે। ઉપરથી ફરી આપણે તેલનો વઘાર આપવાનો છે। ફરી 1 ચમચી જેટલું તેલ એડ કરશું અને તેની અંદર તલ એડ કરવાના છે। ચપટી હિંગ, લીમડો
તે વઘારને આપણે ઉપરથી એડ કરશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, જેથી આપણો હાંડવો વચ્ચેથી પણ બરાબર ચડી જાય. હવે હાંડવાને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ. 10 થી 12 મિનિટ માટે હાંડવાને આપણે ઢાંકીને મૂકી દેવાનો છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ હાંડવાને ચડવા દઈશું. એકદમ નીચેથી ક્રિસ્પી બની જાય ત્યાર પછી જ આપણે હાંડવાને પલટાવશું. હવે 10 થી 12 મિનિટ થઈ ગઈ છે અને આપણો હાંડવો એક બાજુથી બરાબર રીતે ચડી ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે હાંડવાને બીજી બાજુ પલટાવી લેવાનો છે. તમે જોઈ શકો છો ઉપર કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. આવી જ રીતે બીજી બાજુ પણ આપણે હાંડવાને ચડવા દઈશું. લાઈટ વહી ગઈ છે અને હાંડવાને આપણે ઢાંકી દીધો હતો. ફરીથી 10 મિનિટ ચડવા દીધો છે હાંડવાને. ચેક કરી લઈએ તો બીજી બાજુ પણ આપણો હાંડવો સરસ રીતે ચડી ગયો છે અને બંને બાજુ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. ચાલો સર્વ કરી દઈએ. જોવામાં કેટલો સરસ આપણો હાંડવો લાગી રહ્યો છે. હવે હાંડવાનું આપણે કટિંગ કરી લઈએ. એકદમ ફૂલેલો ફૂલેલો આપણો હાંડવો બનીને તૈયાર થયો છે. હાંડવાનું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ પોચો અને જાળીદાર હાંડવો બન્યો છે અને વેજીટેબલ્સ પણ કેટલા સરસ લાગી રહ્યા છે, તમે જોઈ શકો છો. એકદમ પોચો બન્યો છે અને દરેક પીસમાં વેજીટેબલ્સ કેવા સરસ લાગી રહ્યા છે. એકદમ કલરફુલ એવો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને મારી હાંડવા બનાવવાની આ રીત કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. આ હાંડવો ટેસ્ટી અને હેલ્થી પણ ખૂબ જ છે, તો ઘરે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. તો જો તમને મારી હાંડવા બનાવવાની આ રીત ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીએ નવા વિડીયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.